આપણા ઘરે છે ને તે દાબેલી આવી છે, તો દાબેલી આવી છે આપણી માંડવીથી. તો જે માંડવીની ફેમસ દાબેલી છે શ્રી હરિ દાબેલી. હાલો અમે દાબેલી ખાધી, મસાલો લીધો, કાઢી પણ બનાવશે. તો આજે આપણે એનો પૂરેપૂરો આપણે ટેસ્ટ કરીશું અને સરસ મજાનું હું રિવ્યુ આપીશ તમને. તો અહીંયા આપણે તમને જીગર બતાવી રહ્યા છે શ્રી હરિ દાબેલી. તો આજે આપણે માંડવીથી મગાવી સ્પેશિયલ ટેસ્ટ કરવા માટે, પણ આપણે ક્યારેક માંડવી જાશું ત્યારે આપણે શોપની વિઝિટ કરીશું અને સાથે આપણે એનો ટેસ્ટ કરીએ ત્યારે તો બિલકુલ હું તમને ટેસ્ટ કરીશ અને જેવો ટેસ્ટ હશે ને એવું જ હું તમને રિવ્યુ આપીશ. તો ઓપન કરી નાખી છે ને ટેસ્ટ કરીએ આપણે. તો અત્યારે જો જીગર કાઢી રહ્યા છે બોક્સમાંથી. તો જો આપણે એક બાઈટ લઈ અને પછી કેવો ટેસ્ટ છે એ તમને બધાને ચખાડી. કર્યો છે ભલે વાંધો નહીં, બેઠા રોટી બનાવે ને એવું. આ દાબેલી એકદમ ફેમસ જ છે અત્યારે. ટેસ્ટમાં એમાં કેવું જ ના પડે. અત્યારે તમે કચ્છમાં એના ઘણા બધા વિડીયો વાયરલ થયા છે અને જોતા જશો તમે. શ્રી હરિ દાબેલી માંડવી. શ્રી હરિ દાબેલી પાછા ફેરી સુપરથી આવે છે. બહુ ટેસ્ટ સારો છે, મજા આવી ગઈ ગણભાઈ. જય સ્વામિનારાયણ. માંડવી આવો ત્યારે શિયારી દાબેલી ખાવાનું ભૂલતા નહીં, ચોક્કસ ખાજો. તમે ક્યાંથી આવો? એનો ટેસ્ટની વાત તો અમે કહી જ ન શકીએ, સમજી લો એટલી ફેમસ રોટી છે. બહુ મોટા મોટા ઓર્ડર લે છે. એની રોટી ઘણી પાર્સલ થઈને મોટા મોટા ઓર્ડર ઉપર જાય છે. અને એના ટેસ્ટની વાત તો રીતિને કેવી લાગી તમે? એકદમ બિલકુલ મસ્ત ટેસ્ટ છે. જેવો ગાભાની હતી ને માંડવીની રોટી ફેમસ, એનથી પણ સરસ ટેસ્ટ છે મસાલાનો. અને પાઉં તમે જોવો તો પાઉં એકદમ સોફ્ટ છે. જેવા ભુજની માંડવીની રોટીના પાઉં સોફ્ટ છે ને એવા જ સોફ્ટ છે પાઉં. તો અચૂકથી જે લોકો માંડવી જાય ને શ્રી હરિ દાબેલી ખાવા જાજો. આપણે પણ માંડવી જાશું ને ત્યારે આપણે જરૂરથી શ્રી હરિ દાબેલીની શોપ છે માંડવી, તો આપણે એની વિઝિટ કરીશું. અને એવી ઘણી બધી એ લોકો શ્રી હરિ દાબેલીમાં ઘણી બધી એવી આઈટમ બનાવતા હોય છે, જેવી કે કડક છે, ભેલ છે, રગડો છે, ટોસ્ટ છે, એવી અલગ અલગ આઈટમ બનાવતા હોય છે. અને સાથે એ લોકો પોતાએ દાબેલીમાં જે મસાલો નાખે છે એનું પણ એ લોકો વેચાણ કરે છે મસાલાનું. તો મસાલો તમે જોવો તો એનો બિલકુલ એટલો મસ્ત મસાલો છે કે તમે દાળમાં નાખો, કોઈ બી શાકમાં કે નાખો તો એટલો મસ્ત ટેસ્ટ આવે છે, જબરજસ્ત. તો કોઈને પણ જો મસાલો કાંઈ પણ મસાલો રોટી કે લેવી હોય તો ત્યાં જવાનું શ્રી હરિ દાબેલી.